तो ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના દાખલાનો અભ્યાસ કરીશું. તો સ્વાધ્યાયની અંદર સૌપ્રથમ આપણે જોઈએ છે તો 10 નંબરનો જે પ્રશ્ન છે તેની અંદર આપણે જોઈએ છે કે 5 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી 25 સેન્ટીમીટર દૂર રાખેલી છે, જેની કિરણાકૃતિ દોરી તેનું પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર જણાવો. તો આપણે જે ઉદાહરણના દાખલા જોયા હતા તેની જેવા જ દરેક દાખલાઓ છે. 5 સેન્ટીમીટરની લંબાઈની વસ્તુ છે, તો સૌ પ્રથમ તો અહીં લેન્સ છે. કેવા પ્રકારનો લેન્સ છે? તો અભિસારી લેન્સ છે. અભિસારી લેન્સ એટલે કે બહિર્ગોળ લેન્સ થશે. અભિસારી લેન્સ એટલે કયા પ્રકારનો થશે? બહિર્ગોળ લેન્સ છે. વસ્તુની ઊંચાઈ આપણે આપેલી છે 5 સેન્ટીમીટર. વસ્તુની ઊંચાઈ 5 સેન્ટીમીટર એટલે h બરાબર પ્લસ 5 સેન્ટીમીટર. 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ એટલે કે એફ બરાબર થશે પ્લસ 10 સેન્ટીમીટર. બહિર્ગોળ લેન્સ હોવાથી કેન્દ્ર લંબાઈ છે ધન લઈશું, જે આવશે પ્લસ 10 સેન્ટીમીટર. લેન્સથી વસ્તુને 25 સેન્ટીમીટર દૂર રાખેલી છે એટલે કે વસ્તુ અંતર યુ બરાબર માઇનસ 25 સેન્ટીમીટર થશે. વસ્તુ અંતર યુ બરાબર માઇનસ 25 સેન્ટીમીટર. તો પ્રતિબિંબનું સ્થાન વી અને તેનું પરિમાણ એટલે કે પ્રતિબિંબ ઊંચાઈ શોધવાની છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો લેન્સના સૂત્ર મુજબ 1/v − 1/u = 1/f. તો અહીં આપણે વીને શોધવાનો છે તો તેને કરતા બનાવીએ, એટલા માટે યુને આ તરફ લાવશું. તો 1/v = 1/f + 1/u. 1/v = 1/f + 1/u. અહીં એફ અને યુની કિંમત મૂકીએ તો એફની કિંમત છે આપણી પાસે પ્લસ 10 અને યુની કિંમત છે માઇનસ 25. તો અહીં પ્લસ માઇનસ કરીએ તો માઇનસ થશે. તો 1/v = 1/10 − 1/25. બંનેનો લસા લઈશું આપણે તો લસા 50 આવે છે. તો 1/v = 50 છે તો 10 × 50 = 50 એટલે અહીંયા 5 આવશે અને 25 × 50 એટલે અહીંયા 2 મૂકશું. તો 1/v = 5 − 2/50. 5 માંથી 2 જશે તો 3 એટલે 1/v = 3/50. એટલે કે એનું વ્યસ્ત કરી દઈએ તો વી બરાબર આવે છે 50/3. વી બરાબર આવશે 50/3 એટલે કે વી બરાબર થશે 16.67 સેન્ટીમીટર, જેને આપણે 16.7 સેન્ટીમીટર પણ લખી શકીએ છીએ. એટલે કે પ્રતિબિંબ અંતર વી બરાબર છે 16.7 સેન્ટીમીટર. પ્રતિબિંબ અંતર વી ધન છે, જે દર્શાવે છે કે પ્રતિબિંબ લેન્સની બીજી બાજુએ મળે છે. પ્રતિબિંબ અંતર ધન છે કારણ કે બહિર્ગોળ લેન્સ છે એટલે લેન્સમાં પ્રતિબિંબ છે, વસ્તુની બીજી બાજુ મળે છે, એટલા માટે પ્રતિબિંબ અંતર ધન છે. લેન્સથી બીજી બાજુ 16.7 સેન્ટીમીટર દૂર અંતરે રચાય છે. ત્યારબાદ તેની મોટવણી માટેનું સૂત્ર લખીએ તો મોટવણી એમ બરાબર h' / h, અથવા તો લેન્સ માટે મોટવણીનું બીજું સૂત્ર આવશે v/u. h' / h અથવા તો v/u, આ બંને સૂત્રને આપણે સરખાવીને h' એટલે કે પ્રતિબિંબ ઊંચાઈ શોધવી છે. તો તેને કરતા બનાવીએ તો h ને અહીં લઈ જઈશું આપણે તો ગુણાકાર થશે, માટે h' = v / h/u. દરેકની કિંમત મૂકીએ આપણે તો h' = આપણી પાસે v એટલે કે પ્રતિબિંબ અંતર, જે 50/3 છે તો 50/3 મૂકીએ છીએ આપણે. h ની કિંમત 5 છે, જ્યારે u ની કિંમત માઇનસ 25 છે. 25 × 50 તો 10/3 એટલે કે h' = −10/3 આવે છે, જેનો ભાગાકાર કરીએ તો h' = 3.33333 મળે છે એટલે કે h' = −3.3 સેન્ટીમીટર લઈએ છીએ. h' = −3.3 સેન્ટીમીટર મળે છે, જે દર્શાવે છે કે પ્રતિબિંબ છે તે વાસ્તવિક અને ઉલટા પ્રકારનું મળે છે. કેવા પ્રકારનું? વાસ્તવિક અને ઉલટા પ્રકારનું મળે છે. અને વસ્તુ ઊંચાઈ તમારી પાસે 5 સેન્ટીમીટર છે, જ્યારે પ્રતિબિંબ છે 3.3 સેન્ટીમીટર, એટલે કે વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ મળે છે. તો તેના માટે કિરણ આકૃતિ આપણે દોરીએ તો સૌ પ્રથમ તમે જોઈ શકો છો કેન્દ્ર લંબાઈ 10 છે. કેન્દ્ર લંબાઈ કેટલી આપેલી છે? 10, એટલે કે આ અંતર 10 વત્તા અંતર 10. ઓથી F1 સુધીનું અંતર 10 અને F1 થી 2F1 સુધીનું અંતર 10, એટલે કે એની વક્રતા ત્રિજ્યા 20 થઈ.
જ્યારે વસ્તુ 25 સેન્ટીમીટર દૂર છે. એટલે કે એનો અર્થ એ થયો કે વસ્તુ તમારી વક્રતા કેન્દ્ર સીથી કેવી છે, દૂર છે. તો એનું પ્રતિબિંબ તમે જાણો છો એ પ્રમાણે આકૃતિમાં આપણે ક્યાં મૂકીએ મળે છે, તો જ્યારે વસ્તુને વક્રતા કેન્દ્ર સીથી દૂર મૂકીએ ત્યારે તેનું પ્રતિબિંબ લેન્સ વડે, લેન્સ અથવા તો વસ્તુની સામેની તરફ મળે છે. એટલે કે લેન્સની બીજી બાજુએ F2 અને 2F2 ની વચ્ચે તમે અહીં જોઈ શકો છો A' B' અથવા તો B' A' જે તમારું પ્રતિબિંબ છે, જે H' ઊંચાઈ ધરાવતું છે. AB એ વસ્તુ છે જેની ઊંચાઈ H છે, જે 5 સેન્ટીમીટરનું છે. જ્યારે પ્રતિબિંબ છે B' A' એટલે કે વાસ્તવિક ઉલટું મળે છે અને જે વસ્તુ કરતાં પ્રતિબિંબ નાનું પ્રાપ્ત થાય છે, કે જે વસ્તુ કરતાં પ્રતિબિંબ કેવા પ્રકારનું છે, નાનું પ્રતિબિંબ મળે છે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 11, એટલે કે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 11 છે. 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો અંતર્ગોળ લેન્સ તેનાથી 10 સેન્ટીમીટર દૂર પ્રતિબિંબ રચે છે. કેન્દ્ર લંબાઈ આપેલી છે તમને 15 સેન્ટીમીટર ધરાવતો અંતર્ગોળ લેન્સ છે અને લેન્સથી 10 સેન્ટીમીટર દૂર પ્રતિબિંબ રચાય છે, તો વસ્તુને કેટલા અંતરે રાખી હશે, એટલે કે વસ્તુ અંતર શોધવાનું છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ અંતર્ગોળ લેન્સ છે. અંતર્ગોળ લેન્સ હોવાથી વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર, કેન્દ્ર લંબાઈ દરેક વસ્તુ છે આપણને ઋણ પ્રાપ્ત થાય છે. વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ દરેક વસ્તુ ઋણ મળે છે. તો કેન્દ્ર લંબાઈ એફ બરાબર છે 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો, એટલે કે એફ બરાબર -15 સેન્ટીમીટર થશે. પ્રતિબિંબ અંતર વી બરાબર આપેલું છે આપણે 10 સેન્ટીમીટર, એટલે કે પ્રતિબિંબ અંતર વી બરાબર લઈશું આપણે -10 સેન્ટીમીટર અને વસ્તુ અંતર યુ બરાબર જે આપણે શોધવાનું છે. તો લેન્સના સૂત્ર મુજબ આપણે જોઈએ તો 1/V - 1/U = 1/F, કે લેન્સનું સૂત્ર છે 1/V - 1/U = 1/F. આપણી પાસે વી અને એફની કિંમત છે, તો બંનેની કિંમત મૂકીએ તો વીની કિંમત છે -10, એટલે કે -1/-10 - 1/U = 1/-15, કે જે એફની કિંમત મૂકીએ. આપણે યુને શોધવાનો છે એટલા માટે યુને કરતાં બનાવીએ આપણે. તો અહીં તમારી પાસે 1/U છે, આ તરફ લેશો તો ધન થશે, જ્યારે આ મૂલ્ય અહીંયા આવશે તો ધન થઈ જશે, કે જે -1/15 છે એની જગ્યાએ +1/15 થશે. આ પદ અહીંયા લઈ જશો એટલે પ્લસ થશે, એટલે કે +1/15 - 1/10, અને આ જે છે મૂલ્ય અહીંયા આવશે એટલે 1/U જે અહીંયા મેં લખેલું છે, એટલે કે આવું સમીકરણ તમારી પાસે થશે 1/U = 1/15 - 1/10. બંનેનો લસ્સા લઈશું તો 30 લસ્સા આવશે, 30 લસ્સા આવશે, એટલે અહીંયા 15 દૂ 30, એટલે ઉપર 2 મૂકીશું, જ્યારે અહીંયા 30 કરવા માટે 3 વડે ગુણશું, 10 તરી 30, તો ઉપર પણ 3 મૂકીશું, એટલે સમીકરણ આપણું આના પછીનું એવું થશે કે 1/U = 2 - 3/30, 2 - 3/30. તો 1/U = 2 - 3 કરશું તો -1/30 મળશે, જેનું વ્યસ્ત કરીએ તો 1/U છે એટલા માટે યુ થઈ જશે અને 1/30 છે એટલા માટે 30 થશે. તો યુ બરાબર થશે -30 સેન્ટીમીટર. યુ બરાબર થશે -30 સેન્ટીમીટર, એટલે કે વસ્તુને લેન્સથી આપણે કેટલી 30 સેન્ટીમીટર દૂર રાખેલી હશે, કે વસ્તુને લેન્સથી 30 સેન્ટીમીટર દૂર રાખેલી હશે. ત્યારબાદ આપણે જોઈએ તો 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ અરીસાથી 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો બહિર્ગોળ અરીસો, હવે અરીસા માટેના છે, તો બહિર્ગોળ અરીસાથી 10 સેન્ટીમીટર દૂર વસ્તુ મૂકી છે, તો તેમના પ્રતિબિંબનું સ્થાન, તેમનો પ્રકાર જણાવો, કે તેમના પ્રતિબિંબનું સ્થાન અને પ્રતિબિંબ કેવા પ્રકારનું છે તે જણાવવાનું છે. સૌ પ્રથમ જોઈએ આપણે તો બહિર્ગોળ અરીસો છે. બહિર્ગોળ અરીસો છે એટલા માટે વસ્તુ અંતર, દરેકની અંદર વસ્તુ અંતર તો ઋણ જ રહેશે. અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો હોય કે અંતર્ગોળ લેન્સ કે બહિર્ગોળ લેન્સ હોય, તો બહિર્ગોળ અરીસો હોવાથી વસ્તુ અંતર યુ બરાબર થશે -10 સેન્ટીમીટર. 10 આપેલું છે પરંતુ વસ્તુ અંતર છે એટલે -10. બહિર્ગોળ અરીસો હોવાથી કેન્દ્ર લંબાઈ ધન મળે, એટલા માટે કેન્દ્ર લંબાઈ એફ બરાબર થશે -15 સેન્ટીમીટર, કે કેન્દ્ર લંબાઈ થશે -15 સેન્ટીમીટર. તો પ્રતિબિંબ કયા સ્થાને રચાય તે શોધવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે મિત્રો, જે તમને કેન્દ્ર લંબાઈ 15 સેન્ટીમીટર છે, એટલા માટે કે તમે એવું કહી શકો કે અરીસાની અંદર P થી F સુધીનું અંતર, કે જે કેન્દ્ર લંબાઈ કહીએ છીએ 15 છે,
જ્યારે વસ્તુ અંતર 10 જ છે, એટલે કે કેન્દ્ર લંબાઈ કરતાં ઓછા અંતરે વસ્તુને મૂકેલી છે. તો એટલા માટે પ્રતિબિંબ કેવા પ્રકારનું આપણે પ્રાપ્ત થશે? આભાસી અને ચતુ પ્રતિબિંબ મળે છે. તો સૌ પ્રથમ આપણે અરીસાના સૂત્ર મુજબ 1/u + 1/v = 1/f, કે 1/u + 1/v = 1/f. દરેકની કિંમત મૂકીએ તો વસ્તુ અંતર યુ બરાબર છે -10, તો અહીં 10 સેન્ટીમીટર મૂકશું 1/v, અને 1/f બરાબર છે તમારી પાસે 15. એટલા માટે આવું સૂત્ર થશે કે 1/-10 + 1/v = 1/15. આપણે વીની કિંમત શોધવી છે તો 1/vને કરતા બનાવીએ, આ પદ ઋણ છે અહીંયા આવશે તો ધન થશે. તો એટલા માટે 1/v = 1/15 + 1/10, કે 1/15 + 1/10 લસા લેશો તો એમનો લસા આવશે 30. 30 લસા છે એટલા માટે અહીંયા 15 × 2 = 30, તો ઉપર 2 વડે ગુણશું એટલે અહીંયા 2 મૂકીશું. તેવી જ રીતે 30 કરવા માટે 10 × 30 = 30, તો ઉપર 3 વડે ગુણીએ તો 3 × 1 = 3, એટલા માટે થશે 2/3/30, કે 1/v = 2/3/30. તો માટે 1/v = 5, 2 × 3 = 5/30. તમે છેદ ઉડાડશો તો 5×6 = 30, એટલે કે ઉપર આવશે 1 અને 3. તો 1/v = 1/6, કે 1/v = 1/6, જેનું વ્યસ્ત કરી દેશો તો વી બરાબર મળશે 6 સેન્ટીમીટર, કે વી બરાબર 6 સેન્ટીમીટર મળે છે. તો અહીં વીની કિંમત ધન છે, તેથી પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગે રચાય છે. કે પ્રતિબિંબ ક્યાં રચાય છે? અરીસાના પાછળના ભાગે. બહિર્ગોળ અરીસ હોવાથી પ્રતિબિંબ હંમેશા આભાસી ચતું મળે છે, અને વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ મળે છે. એટલે કે પ્રતિબિંબનું સ્થાન આવશે અરીસાથી 6 સેન્ટીમીટર દૂર અંતરે જોવા મળે છે, અને પ્રતિબિંબનો પ્રકાર આવશે આભાસી અને ચતું પ્રતિબિંબ રચાય છે. તો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ છીએ 14મો દાખલો. તો 30 સેન્ટીમીટર વક્રતા ત્રિજ્યા ધરાવતા બહિર્ગોળ અરીસાની સામે 20 સેન્ટીમીટર દૂર 5 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુ મૂકેલી છે, તો પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ શોધવાનું છે. આ દાખલો પણ બહિર્ગોળ અરીસાનો જ છે. જો સૌ પ્રથમ તેમાં વક્રતા ત્રિજ્યા આપેલી છે, કેટલી છે? 30 સેન્ટીમીટર. બહિર્ગોળ અરીસ હોવાથી તે +30 થશે, એટલે કે વક્રતા ત્રિજ્યા આર બરાબર છે +30 સેન્ટીમીટર. તો એટલા માટે તેની કેન્દ્ર લંબાઈ શોધવી છે આપણે. તો એફ બરાબર સૂત્ર થાય R/2, એફ બરાબર R/2, એટલે કે વક્રતા ત્રિજ્યા આર બરાબર 30/2 કરીએ તો કેન્દ્ર લંબાઈ આપણે મળશે 15 સેન્ટીમીટર, કે તેની કેન્દ્ર લંબાઈ કેટલી છે? 15 સેન્ટીમીટર. વસ્તુ અંતર યુ બરાબર 20 સેન્ટીમીટર છે, પરંતુ બહિર્ગોળ અરીસા માટે વસ્તુ અંતર યુ બરાબર આવશે -20 સેન્ટીમીટર. વસ્તુ ઊંચાઈ એચ બરાબર છે +5 સેન્ટીમીટર. તો તેના માટે આપણે પ્રતિબિંબનું સ્થાન, એટલે કે પ્રતિબિંબ અંતર વી અને પ્રતિબિંબની ઊંચાઈ h', પ્રતિબિંબનું અંતર વી અને પ્રતિબિંબની ઊંચાઈ h' આ બંને મૂલ્ય શોધવાના છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ અરીસાના સૂત્ર મુજબ. તો અરીસાનું સૂત્ર છે 1/u + 1/v = 1/f. આપણે શોધવાનું છે વી, એટલે વીને કરતાં બનાવીએ તો 1/v = થશે 1/f, આ પદ અહીંયા આવશે એટલે -1/u. એફ અને યુની કિંમત મૂકીએ તો 1/v = 1/f, એફની કિંમત 15 છે માઇનસ, અને વીની યુની કિંમત છે -20, એટલે 1/-20. તો બંને ઋણ છે એટલા માટે -+, તો એના પછીનું સ્ટેપ એવું આવશે કે 1/v = 1/15 + 1/20, કે 1/v = 1/15 + 1/20. જેમનો લસા લઈશું તો 60 લસા આવશે. તો 15 માટે 60 કરવા માટે 15×60, તો ઉપર 4 વડે ગુણીએ તો 4×1=4, અને તેવી જ રીતે અહીંયા 20 છે તો 20×60, એટલે ઉપર 3 વડે ગુણીએ તો 3×1=3. તો એટલા માટે આપણે 1/v = થશે 4/3/60, કે 4+3/60. તો માટે 1/v બરાબર આવશે આપણી પાસે 4/3, એટલે કે 7/60. જેમનું વ્યસ્ત કરીએ તો વી બરાબર થશે, કે જેમનું વ્યસ્ત કરવામાં આવે તો વી બરાબર થશે 60/7. જેનો ભાગાકાર કરશું તો આપણે મળશે વી બરાબર 8.57 સેન્ટીમીટર,
કે જેમનો ભાગાકાર કરવામાં આવશે તો વી બરાબર પ્રાપ્ત થશે 8.57 સેન્ટીમીટર. એટલે કે તેનો અર્થ એવો થયો કે પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગે 8.57 સેન્ટીમીટર અંતરે મળે છે. કે પ્રતિબિંબ ક્યાં સ્થાને મળે છે? તો અરીસાના પાછળના ભાગે 8.57 સેન્ટીમીટરના અંતરે મળે છે. બીજી વસ્તુ કે બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબ કેવા પ્રકારનું મળે છે? તો આભાસી, ચતુ અને વસ્તુ કરતાં નાનું પ્રાપ્ત થાય છે. બહિર્ગોળ અરીસો હોવાથી આભાસી અને ચતુ પ્રતિબિંબ તો મળે જ છે, પરંતુ વસ્તુ કરતાં નાનું કે મોટું છે તે આપણે તેની મોટવણી પરથી નક્કી કરશું, કારણ કે આપણે વસ્તુ ઊંચાઈ આપેલી છે 5 સેન્ટીમીટર. આપણે પ્રતિબિંબ ઊંચાઈ શોધીને નક્કી કરી શકીએ કે વસ્તુ કરતાં પ્રતિબિંબ નાનું છે કે મોટું, પણ મોટાભાગના બહિર્ગોળ અરીસા વડે મળતા પ્રતિબિંબ હંમેશા નાના હોય છે. એટલા માટે આપણે એવું લખીએ છીએ કે પ્રતિબિંબ આભાસી, ચતુ અને વસ્તુ કરતાં નાનું મળે છે. ત્યારબાદ મોટવણીની વાત કરીએ તો મોટવણી એમ બરાબર સૂત્ર છે એચ ડેસ અપોન એચ. જ્યારે અરીસા માટે મોટવણીનું સૂત્ર હતું -V/U, લેન્સ માટે V/U હતું, જ્યારે અરીસા માટે હતું -V/U. આપણે પ્રતિબિંબ ઊંચાઈ શોધવી છે એટલા માટે એચ ડેસને હું કરતાં બનાવું તો એચ સામે ગુણાકારમાં જશે, એટલા માટે સૂત્ર આવું થશે એચ ડેસ બરાબર -V/H/U, કે એચ ડેસ બરાબર -V/H/U. દરેકની કિંમત મૂકીએ તો માઇનસ છે તો માઇનસ રહેવા દઈએ. વીની કિંમત આપણી પાસે આવે છે 60/7, તો 60/7 મૂકીએ છીએ. એચ બરાબર આપણી પાસે પ્રતિ વસ્તુ ઊંચાઈ છે 5 સેન્ટીમીટર અને યુ એટલે કે વસ્તુ અંતર છે -20 સેન્ટીમીટર, તો માઇનસ મૂકીએ છીએ. 20 × 60 એટલે છેદ ઉડાડશું તો ઉપર 3 × 5 આવશે, એટલે 5 × 15 અને છેદમાં 7, અને આ માઇનસ માઇનસ છે એટલે પ્લસ થશે, એટલે તમારો જવાબ આવશે +15/7. જેમનો ભાગાકાર કરવામાં આવશે તો 2.1 મળે છે, એટલે કે પ્રતિબિંબ ઊંચાઈ એચ ડેસ બરાબર 2.1 સેન્ટીમીટર છે, જ્યારે વસ્તુ ઊંચાઈ હતી તમારી પાસે 5 સેન્ટીમીટરની. અને એટલા માટે આપણે એવું કહી શકીએ કે પ્રતિબિંબ છે વસ્તુ કરતાં કેવા પ્રકારનું મળે છે? નાનું પ્રતિબિંબ મળે છે. ત્યારબાદ આપણે જોઈએ છીએ 16મો દાખલો. 16 નંબરનો પ્રશ્ન છે -2.0 ડાયોપ્ટર પાવર ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવાની છે. અહીં તમને લેન્સનો પાવર આપેલો છે મિત્રો, અને એના ઉપરથી તમારે તેની કેન્દ્ર લંબાઈ શોધવાની છે. આ ઉપરાંત તે કેવા પ્રકારનો લેન્સ છે તે પણ બતાવવાનો છે. પાવર હંમેશા લેન્સ માટે જોઈએ, અરીસા માટે હોય નહીં. તો લેન્સનો પાવર આપેલો છે -2.0 ડાયોપ્ટર, અને એફ એટલે કે તેની કેન્દ્ર લંબાઈ આપણે શોધવાની છે. તો પાવરનું સૂત્ર મૂકીએ તો પાવર પી બરાબર સૂત્ર છે 1/F. પાવર પી બરાબર શું છે? 1/F. તમને પાવરની કિંમત આપેલી છે, કેટલી છે? -2.0 ડાયોપ્ટર, એટલે -2.0 અથવા તો -2 પણ લખી શકો છો. તો -2 બરાબર 1/F છે. હું એફને અહીંયા લઈ જાઉં, આ પદને અહીંયા લાવું છું, કારણ કે આપણે કેન્દ્ર લંબાઈ શોધવાની છે. તો એફ બરાબર મને મળશે -1/2, કારણ કે -2 છે એટલે કે -1/2, -1/2 એટલે કે 0.5. તો એફ બરાબર થશે -0.5 મીટર. જ્યારે તમે કોઈ લેન્સ ઉપરથી કેન્દ્ર લંબાઈ શોધો છો ત્યારે એ વસ્તુ યાદ રાખવાની કે એ જે કેન્દ્ર લંબાઈ હોય છે તે મીટરમાં જ હોય, પાવર તમને કોઈ પણ એકમમાં આપ્યું હોય તો મીટરમાં શોધ્યા પછી જ મેળવી શકાય છે. એટલા માટે તમારો જે લેન્સનો પાવર છે તે મીટર એકમમાં છે, એટલે કે -0.5 મીટર છે, જેને સેન્ટીમીટરમાં એટલે કે તે લેન્સની કેન્દ્ર લંબાઈ થશે -50 સેન્ટીમીટર. તો અહીં કેન્દ્ર લંબાઈ ઋણ છે, અથવા તો આપણે એવું કહી શકીએ કે લેન્સનો પાવર ઋણ છે, એટલા માટે તે અંતર્ગોળ લેન્સ હોય. જો લેન્સની કેન્દ્ર લંબાઈ ધન કે પાવર ધન આપેલો હોય તો તે બહિર્ગોળ લેન્સ હોય. અહીં ઋણ છે, લેન્સનો પાવર ઋણ છે, અથવા તો કેન્દ્ર લંબાઈ ઋણ છે, એટલા માટે તે કેવા પ્રકારનો અંતર્ગોળ લેન્સ છે, કે તે લેન્સ અંતર્ગોળ લેન્સ છે. ત્યારબાદ આપણે તેવી જ રીતે અંતર્ગોળ અરીસા માટેનો દાખલો જોયો. તો દાખલા નંબર 15 છે, જે અંતર્ગોળ અરીસા માટે આપેલો છે કે 18 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાની સામે 27 સેન્ટીમીટર દૂર 7 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુ મૂકેલી છે. તો પડદાને અરીસાથી કેટલા અંતરે રાખતા તેમનું
તીક્ષ્ણ પ્રતિબિંબ કેન્દ્રિત થશે. તીક્ષ્ણ એટલે કે પડદાને એક્ઝેક્ટ એવા સ્થાને રાખવાનું કે સ્પષ્ટ પ્રતિબિંબ મળવું જોઈએ. જો તમે પ્રતિબિંબ અંતરથી પડદાને થોડો દૂર કે થોડો નજીક રાખશો તો તેનું સ્પષ્ટ પ્રતિબિંબ મળશે નહીં. એટલે કે તમારે પરફેક્ટ પ્રતિબિંબ મેળવવા માટે કેટલા અંતરે રાખવું જોઈએ. એટલે કે આ દાખલાની અંદર પણ માત્ર વસ્તુ અંતર આપેલું છે અને તમારે પ્રતિબિંબ અંતર શોધવાનું છે. આ ઉપરાંત પ્રતિબિંબનો પ્રકાર અને પરિમાણ શોધવાનું છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ અંતર્ગોળ અરીસો છે તો એટલા માટેની કેન્દ્ર લંબાઈ ઋણ થશે, તો -18 એફ બરાબર આવશે કેન્દ્ર લંબાઈ -18 સેન્ટીમીટર. વસ્તુ અંતર તમને 27 આપેલું છે પણ અંતર્ગોળ અરીસો હોવાથી વસ્તુ અંતર યુ બરાબર પણ -27 સેન્ટીમીટર થશે. પ્રતિબિંબ અંતર વી શોધવાનું છે. આ ઉપરાંત વસ્તુની ઊંચાઈ એચ બરાબર આપેલી છે 7 સેન્ટીમીટર અને પ્રતિબિંબ ઊંચાઈ એચ ડેશ છે તમારે મેળવવાની છે. તો અરીસાના સૂત્ર મુજબ 1/u + 1/v = 1/f છે, જેની અંદર આપણે કિંમત મૂકીએ તો 1/u એટલે કે પ્રતિબિંબ વસ્તુ અંતર તમારી પાસે -27 સેન્ટીમીટર છે, તો 1/-27 + 1/v એટલે કે પ્રતિબિંબ અંતર જે શોધવાનું છે, અને 1/f એટલે કે કેન્દ્ર લંબાઈ જે તમને આપેલી છે -18. તમારે વીની કિંમત શોધવાની છે એટલે 1/vને કરતા બનાવીએ. આ પદ ઋણ છે, અહીંયા આવશે તો ધન થશે, એટલા માટે આગળનું પદ એવું થશે કે 1/v = -1/27, તો એની જગ્યાએ +1/27 - 1/18 થશે. જેમનો લસા લઈએ તો આપણે 54 લસા આવે છે, તો અહીં 27 × 54 એટલે ઉપર 2 વડે ગુણીએ તો 2 × 1 = 2 અને 18 × 54 તો 3 વડે ગુણીએ તો 3 × 1 = 3 એટલે ત્યારબાદનું પદ આવશે 1/v = 54 છેદમાં રહેશે, જ્યારે અહીંયા આવશે 2 - 3 એટલે કે 1/v = આવશે -1/54. તો વી બરાબર જેમનો વ્યસ્ત કરશો તો વી બરાબર આવશે -54 સેન્ટીમીટર એટલે કે પ્રતિબિંબ જે છે તમને 54 સેન્ટીમીટર દૂરના અંતરે મળે છે. એટલે કે તમારે પડદાને કેટલા, તો વસ્તુથી 54 સેન્ટીમીટર દૂરના અંતરે રાખવામાં આવે તો સ્પષ્ટ પ્રતિબિંબ મળે છે. વીનું મૂલ્ય ઋણ છે એટલા માટે એનો અર્થ એવો થયો કે પ્રતિબિંબ જે તરફ વસ્તુ છે તે જ તરફ પ્રાપ્ત થાય છે, કારણ કે અંતર્ગોળ અરીસો છે અને અંતર્ગોળ અરીસામાં વસ્તુની તરફ જ પ્રતિબિંબ પ્રાપ્ત થાય છે. તો તીક્ષ્ણ પ્રતિબિંબ મેળવવા માટે પડદાને વસ્તુ તરફથી 54 સેન્ટીમીટર દૂર રાખવી જોઈએ, કે અરીસાથી તમારે 54 સેન્ટીમીટરના અંતરે રાખવી જોઈએ. બીજું કે અહીં વસ્તુ અંતર કરતાં પ્રતિબિંબ અંતર વધારે છે, એટલે કે વસ્તુ કરતાં પ્રતિબિંબ અંતર વધારે છે એટલા માટે જે પ્રતિબિંબની ઊંચાઈ છે તે પણ વધુ પ્રાપ્ત આપણે થશે. તો જે આપણે મોટવણીના સૂત્ર મુજબ જોઈએ તો મોટવણીનું સૂત્ર છે m = h / h, કે m = h / h. જે મોટવણીનું સૂત્ર, આ ઉપરાંત બીજું પણ છે કે -v/u. અરીસા માટે મોટવણીનું બીજું સૂત્ર -v/u છે, તો એટલા માટે આપણી પાસે આવું સમીકરણ થશે કે h / h = -v/u, જેની અંદર આપણે h'નું મૂલ્ય એટલે કે પ્રતિબિંબ ઊંચાઈ શોધવાની હોવાથી તેને કરતા બનાવીએ તો h'-v/h, કે જે h અહીંયા આવશે એટલે ગુણ્યા h અને છેદમાં u થશે. તો માટે h'બરાબર વીની કિંમત મૂકીએ તો -54, h = 7 અને છેદમાં વસ્તુ અંતર યુ બરાબર છે -27. આ બંને પદને આપણે ઋણ કદ કટ કરીએ તો 27 × 54 થશે, એટલા માટે અહીં 2 આવશે. આ -માઇનસ કેન્સલ થઈ જશે એટલે માત્ર સમીકરણના જે માઇનસ હતા એ રહેશે, અને 7 × 14 એટલે કે તમારી માટે h'બરાબર આવશે -14 સેન્ટીમીટર, એટલે કે પ્રતિબિંબનું પરિમાણ થશે -14 સેન્ટીમીટર. એટલે માટે એનો અર્થ એવો થયો કે પ્રતિબિંબ ઉલટા પ્રકારનું મળે છે. પ્રતિબિંબ ઊંચાઈ 14 સેન્ટીમીટર થાય પરંતુ આપણે ગણતરી કરીએ છીએ ત્યારે આપણી પાસે જવાબ આવે છે -14 સેન્ટીમીટર, એટલે કે પ્રતિબિંબ છે એ તમને ઉલટા પ્રકારનું મળે છે. એટલે પ્રતિબિંબનો પ્રકાર કેવો થશે, વાસ્તવિક ઉલટું, અને વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ પ્રાપ્ત થાય છે, કે પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક ઉલટું અને વસ્તુ કરતાં મોટું મળે છે. ત્યારબાદ આપણે ફરીથી એક લેન્સના પાવર માટેનો છે જે દાખલો, જે પ્રશ્ન નંબર 17 છે, કે એક ડોક્ટર +1.5 ડાયોપ્ટર પાવર ધરાવતા લેન્સના શુદ્ધિકરણ લેન્સનું માપ આપે છે
અને જે લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવાની છે, આગળ જે ગણતરી કરી તેવી જ રીતનો દાખલો છે કે લેન્સનો પાવર છે +1.5 ડાયોપ્ટર, તો તે લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવાની છે અને લેન્સ કેવા પ્રકારનો છે એટલે કે અભિસારી છે કે અપસારી લેન્સ છે તે નક્કી કરવાનું છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો લેન્સનો પાવર પી બરાબર આપેલો છે આપણે +1.5 ડાયોપ્ટર, અને તેની કેન્દ્ર લંબાઈ છે જે શોધવાની છે, તો પાવર પી બરાબર 1/f થશે. તમારી પાસે પાવરનું મૂલ્ય છે કેટલું છે, 1.5 બરાબર 1/f. એફ શોધવાનો છે તો તેમને કરતા બનાવીએ તો માટે એફ બરાબર થશે 1/1.5 કે 1/1.5. તો બંને પદ છે તેનો ભાગાકાર કરશો તો એફ બરાબર આવશે 0.67777, એ પ્રકારે. એટલા માટે આપણે 0.67 લઈએ છીએ તો એફ બરાબર તમારી પાસે આવશે 0.67 મીટર, કારણ કે કેન્દ્ર લંબાઈ આપણે પહેલાં પણ વાત કરી હતી, પાવર ઉપરથી જે કેન્દ્ર લંબાઈ મળે છે મીટરમાં જ હોય છે, અથવા તો જે કેન્દ્ર લંબાઈથી તમારે પાવર શોધવો છે કેન્દ્ર લંબાઈ હંમેશા મીટરમાં હોવી જોઈએ, જેને આપણે સેન્ટીમીટરમાં ફેરવવા માટે 100 વડે ગુણશું તો એફ બરાબર થશે 67 સેન્ટીમીટર કે એફ બરાબર 67 સેન્ટીમીટર. અહીં લેન્સની કેન્દ્ર લંબાઈ ધન મળે છે, તો ક્યાં લેન્સની કેન્દ્ર લંબાઈ ધન હોય છે, તો બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ધન હોય છે, અથવા એવું પણ કહી શકીએ કે લેન્સનો પાવર ધન છે એટલા માટે લેન્સ બહિર્ગોળ લેન્સ છે, કે લેન્સનો પાવર ધન છે એટલા માટે તે લેન્સ કેવા પ્રકારનો છે, બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ એટલે કે અભિસારી લેન્સ છે, બહિર્ગોળ લેન્સ એટલે કે અભિસારી લેન્સ છે, એટલે કે લેન્સનો પ્રકાર છે અભિસારી લેન્સ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ 10મું ચેપ્ટર પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન કે જેની અંદર આવતી તમામ થિયરીઓ અને દરેક પ્રકારના દાખલાનો અભ્યાસ કર્યો છે. હવે પછીના જે આપણે જોઈશું તો ત્યારબાદ આપણે કોઈ નવા પ્રકરણનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી તમે આ જે પ્રકરણ છે એનું સંપૂર્ણપણે અભ્યાસ કરી લો અને દરેક મુદ્દાને ખાસ ધ્યાનમાં રાખી દરેકે દરેક વસ્તુનો યોગ્ય રીતે અભ્યાસ કરો, ચીવટપૂર્વક અભ્યાસ કરી તેમાં રહેલી દરેક માહિતીઓનું ધ્યાન રાખો કે જેના ઉપરથી તમને વિવિધ પ્રકારના પ્રશ્નો, દાખલા તથા જુદા જુદા પ્રકારના ટૂંકમાં પ્રશ્નો પણ પૂછાઈ શકે છે.